सोनू हो गे न्यारे रोए चांद सितारे हो गे न्यारे તો ભાઈઓ આપ સૌ લોકોએ જે આગળ ડેમોમાં સ્ટેટસ જોયું તેવું આપણે આ વિડીયોમાં બનાવતા શીખવવાના છીએ ટ્રેન્ડિંગ સ્ટેટસ એકદમ નવી સ્ટાઇલમાં જેમાં કપડાનો કલર બદલાય। તો વિડીયોને પહેલેથી લાસ્ટ સુધી જોવા વિનંતી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી। તો ભાઈઓ તેના માટે આપણે એલાઇટ મોશનની જરૂર પડશે એપ્લિકેશનની। તમારે ડાઉનલોડ કરવું હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે। તો આ રીતે એલાઇટ મોશન ઓપન થઈ ગયા બાદ અહીં પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા તમારે પેન ઉપર ક્લિક કરી દેવાનું છે। જે લાસ્ટમાં પેન દેખાય છે તેના ઉપર ક્લિક કરી અને તમારે આ સાઈડને સિલેક્ટ કરી લેવાની છે અને ક્રિએટ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે। ત્યારબાદ મિત્રો તમારે પ્લસના આઇકન ઉપર જઈ અને તમારે પીએનજી એડ કરવાની છે, એટલે કે ફોટો એડ કરવાનો છે। જે ફોટાનું તમારે બનાવવું હોય તે ફોટો અહીંથી એડ કરી લેવાનો છે। તો આ રીતના ફોટો આવે તો મિત્રો તમને અહીં ઉપર 3 લાઈન દેખાય છે તેના ઉપર જઈ અને ફિલ સ્ક્રીન કરી દેવાનું છે અને ઓકે કરી દેવાનું છે। ત્યારબાદ મિત્રો પ્લસના આઇકન ઉપર જઈ અહીંયાથી તમારે કોઈ પણ એક ઓડિયો ઉમેરી લેવાનો છે। તો મિત્રો મારી પાસે એક ગુજરાતી સોંગ છે તો હું તેને અહીં ઉમેરી લઉં છું। તો મિત્રો મારી પાસે આ ગુજરાતી સોંગ છે તો તેને મેં અહીંયા એડ કરી દીધું છે। ત્યારબાદ મિત્રો લાસ્ટમાં આવી જવાનું। લાસ્ટમાં આવી ગયા બાદ તમે જે ફોટો ઉમેર્યો તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે। તેના ઉપર ક્લિક કરી અહીંયાથી તમારે લાસ્ટમાં જે ઓપ્શન છે તેને દબાવી દેજો, એટલે તમારો ફોટો પણ તમારા ગીત સુધી થઈ જશે। ત્યારબાદ મિત્રો તમારે અહીંથી પ્લસના આઇકન ઉપર જવાનું અને એક પીએનજી એડ કરવાની છે। તો મિત્રો આ પીએનજીની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો। તો ચાલો મિત્રો હું તને અહીંયા એડ કરી દઉં પીએનજીને। તો મિત્રો મેં પહેલેથી જ બનાવીને રાખી છે આ પીએનજી, તો તેને તમારે અહીં એડ કરી દેવાની છે। ત્યારબાદ મૂવ અને ટ્રાન્સફરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી તેની સાઈડને તમારે સારી રીતે એડજસ્ટ કરી લેવાની છે અને ત્યારબાદ આમ લાસ્ટમાં આવી જવાનું અને લાસ્ટમાં આવી ગયા બાદ તમારે આ ઓપ્શન દબાવી દેશો એટલે તમારી પીએનજી પણ તમારા લેયર સુધી લાસ્ટ સુધી આવી જશે। ત્યારબાદ મિત્રો તમારે ફરીથી એક પીએનજી ઉમેરવાની રહેશે। તો મિત્રો તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે, ડાઉનલોડ કરી લેજો। તો અહીંયા હું તેને એડ કરી દઉં છું। તો મિત્રો આ પીએનજી છે તો હું તેને અહીં એડ કરી લઈશ અને તેની સાઈડને એડજસ્ટ કરવાની છે। ત્યારબાદ મિત્રો તમારે આ રીતે સાઈઝ એડજસ્ટ થઈ ગયા બાદ મૂવ કરી અને આ રીતે તેને સારી રીતે એડજસ્ટ કરી લેવાની છે અને આ રીતે તેને સ્ક્રોલ ડાઉન કરવાનું અને લાસ્ટમાં આવી જવાનું અને ત્યાંથી મિત્રો આ ઓપ્શન દબાવી દેવાનું સ્પ્લિટનું, એટલે તમારી પીએનજી પણ લાસ્ટ સુધી આવી જશે। ત્યારબાદ મિત્રો હવે આપણે આને દબાવી અને આ રીતે નીચે લઈ લેવાની છે। આટલું થઈ ગયા બાદ મિત્રો પ્લસના આઇકન ઉપર જવાનું। તો ચાલો આપણે મિત્રો પ્લસના આઇકન ઉપર જઈએ। ત્યારબાદ મિત્રો તમારે એક ચોરસને લેવાનું છે અને તેને આ રીતે ખેંચી અને મોટું કરી લેવાનું છે। અહીંયાથી કલર દેખાય છે ત્યાંથી તમારે તેનો કલર ગ્રીન કરી દેવાનો છે। ત્યારબાદ લાસ્ટમાં આવી જવાનું અને મિત્રો આ રીતે તમારે સ્પ્લિટ સ્ક્રીનનું ઓપ્શન છે તેને દબાવી દેવાનું છે। આટલું થઈ ગયા બાદ મિત્રો ઓકે કરી। તો મિત્રો આટલું થઈ ગયા બાદ હવે આપણે આમાં ઇફેક્ટ એડ કરીશું। તો તેના માટે આપણે ઇફેક્ટ ઉપર જઈશું, અહીંયાથી એડ ઇફેક્ટ અને મિત્રો તમને અહીં પહેલા નંબરનું ઓપ્શન દેખાય છે કલર એન્ડ લાઇટ, તેમાં જવાનું। ત્યાંથી મિત્રો તમને આવું હુઈ શિફ્ટ નામનું ઇફેક્ટ જોવા મળશે, તો તેને તમારે અહીં એડ કરી દેવાનું છે અને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે। ત્યારબાદ મિત્રો તમને પ્લસનું કી દેખાય છે અહીંયા ડાયમંડ જેવી, તેના ઉપર ક્લિક કરવાનું અને લાસ્ટમાં આવી જવાનું અને એક કી પાછળ એડ કરવાની। ત્યારબાદ મિત્રો તમારે આ જે હુઈ શિફ્ટની લીટી છે તેને તમારે 2x કરવાની રહેશે। તો મિત્રો આપણે 2x થઈ ગયા બાદ ઓકે કરી દેવાનું છે। ત્યારબાદ મિત્રો તે આપણે જે રેક્ટેંગલ લીધું તેના ઉપર ક્લિક કરવાનું અને ત્યાંથી મિત્રો તમને આવું બ્લેન્ડિંગ અને ઓપેસિટીનું ઓપ્શન છે ત્યાં જવાનું અને ત્યાંથી મિત્રો તમારે અહીં કલર ઉપર આવી જવાનું છે। ત્યાંથી પહેલા નંબરનું ઓપ્શન દેખાય છે હુઈ શિફ્ટ, તેને તમારે એડ કરી દેવાનું છે અને ઓકે કરી દેવાનું છે। હવે જો મિત્રો તમે યુટ્યુબ ચેનલ ચલાવો છો તો તમે તમારા યુટ્યુબનો લોગો પણ એડ કરી શકો છો। તો ચાલો આપણે મિત્રો આપણી યુટ્યુબ ચેનલનો લોગો એડ કરી દઈએ। તો મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલનો લોગો છે તો તેને તમારે જે રીતે જ્યાં પર ગોઠવવું હોય ત્યાં તમારે અહીં આ રીતે તેને મૂવ અને ટ્રાન્સફર ઉપર જઈ સાઈઝ એડજસ્ટ કરી અને આ રીતે ગોઠવી લેવાનો છે।
ત્યારબાદ મિત્રો તેને પણ તમારા લેયર સુધી ખેંચી લેવાનો છે। આ સ્પ્લિટ સ્ક્રીન દેખાય છે તેના ઉપર ક્લિક કરીને। તો મિત્રો હવે આપણું સ્ટેટસ બનીને રેડી થઈ ગયું છે। તો હું તમને પ્લે કરી અને બતાવી દઉં। તો મિત્રો આ રીતે તમે જુઓ છો ફોટાનો કલર બદલાય છે અને આ રીતે ઇફેક્ટ આવે છે। તો હવે મિત્રો આપણે બોર્ડરને એડ કરીશું। તો બોર્ડર બનાવવા માટે તમારે પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું। અહીંયાથી મિત્રો આ ચોરસને તમારે એડ કરવાનું છે। ત્યારબાદ મિત્રો તમારે અહીં ઉપર 3 લાઈન દેખાય છે તેના ઉપર ક્લિક કરી દેવાનું અને આ સ્ક્રેચ ટુ સ્ક્રીન લખ્યું છે તેના ઉપર ક્લિક કરી દેવાનું। ત્યારબાદ મિત્રો તમારે અહીં નીચે કલરના ઓપ્શનમાં આવવાનું છે અને ત્યાંથી મિત્રો તમારે આ જે બીજા નંબરનું ઓપ્શન છે તેના ઉપર આવી અને આ લીટીને તમારે સાવ ડાઉન કરી દેવાની છે। ત્યારબાદ તમારે અહીં બોર્ડર અને શેડોમાં આવી જવાનું છે અને સ્ટોક લખ્યું છે તેને ઇનેબલ કરી અને તેને વ્હાઇટ કલરનો કરી આ રીતે તેની સાઈડને તમારે જે રીતની બોર્ડર બનાવી તે રીતની બનાવી દેવાની છે અને ઓકે કરી દેવાનું છે। ત્યારબાદ લાસ્ટમાં આવી ગયા બાદ તમારે આ ઓપ્શનને દબાવી દેવાનું છે એટલે આપણી બોર્ડર લાસ્ટ સુધી આવી જશે। તો મિત્રો હવે આપણું સ્ટેટસ બનીને રેડી થઈ ગયું છે। ત્યારબાદ મિત્રો તમારે અહીં ખૂણામાં તીર દેખાય છે ત્યાંથી તમારે એક્સપોર્ટ કરી લેવાનું છે। તો આઈ હોપ કે મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે। વિડીયો ગમ્યો તો લાઇક કરી દો અને આવા નવા એડિટિંગ વિડીયોઝ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો। આપ સર્વનો ખૂબ ખૂબ આભાર। મળીશું નવા વિડીયોની સાથે। ત્યાં સુધી બાય બાય, ટાટા।